પ્રેમ જો સાચો હોય તો મોડું ભલે પડે, પરંતુ ભગવાન તેને જરૂર સાંભળે છે. ગોકુલમાં એક સુંદર મોર રહેતો હતો, જે શ્રીકૃષ્ણનો પરમ ભક્ત હતો. તેની એક જ ઈચ્છા હતી, એકવાર સાક્ષાત પોતાના સાંવરાના ચરણોનો સ્પર્શ મળ્યો. મોરે એક યુક્તિ વિચારી અને દરરોજ શ્રીકૃષ્ણના દ્વાર પર જઈને બેસી રહેતો, જ્યારે પણ ભગવાન બહાર આવતા. મોર પોતાની મીઠી ધૂનમાં ગાવા લાગતો, મારો કોઈ ના સહારો, બિના તેરે ગોપાલ સાંવળિયા મેરે. દિવસો ગયા, અઠવાડિયા વીતી ગયા, મહિનાઓ વીતી ગયા, અહીં સુધી કે આખું વર્ષ પસાર થઈ ગયું. પરંતુ એક વખત પણ કૃષ્ણે તે મોર તરફ ધ્યાન આપ્યું નહીં. એક દિવસ નિરાશ થઈને મોરની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એ સમયે એક ચંચળ મેના ત્યાંથી પસાર થઈ રહી હતી. દ્રશ્ય જોઈને તે થંભી ગઈ. તે બોલી, અરે, કૃષ્ણના દ્વાર પર કોઈ રડે? આ તો આશ્ચર્ય છે. કારણ પૂછતા મોર દુઃખભરી વાણીમાં બોલ્યો, એક વર્ષથી આ છલ્લિયાને રીઝાવી રહી છું, પણ આ એ આજે સુધી મને પાણીનો ઘૂંટરો પણ નથી આપ્યો. મેના હસ્યા વગર રહી શકી નહીં. તે બોલી, હું તો બરસાનેથી આવી છું. ચાલ, મારી સાથે ચાલ. રાધે રાની દયાળુ છે, તેઓ જરૂર તારી પર કૃપા કરશે. મોર તેની સાથે ચાલ્યો અને બંને બરસાણા પહોંચ્યા. ત્યાં મૈનાએ ગાવા શરૂ કર્યું, રાધે રાધે બરસાણાવાળી રાધે. પણ મોર તો એ જૂનું ભજન ગાતા રહ્યા, મારો કોઈ ના સહારો, બિના તેરે ગોપાલ સાંવળિયા મેરે. રાધા રાણીએ આ સાંભળ્યું અને પોતે બહાર આવી. તેમણે મોરને ગળે લગાવ્યો અને પૂછ્યું, ક્યાંથી આવ્યો રે તું? ભાવુક થઈ બોલ્યો, રાધેમાં, આજે સાચે વિશ્વાસ થઈ ગયો કે તમે કરુણામયી છું. હું તો એક વર્ષથી તમારા કૃષ્ણના દ્વાર પર ગાઈ રહ્યો હતો, પણ તેમને મેરી ક્યારે સુધ લીધી નહીં. આ સાંભળીએ રાધા સ્મિત કરીને બોલી, મારું કાન્ના, એવું નથી. તું એક વાર ફરી જઈ, પણ આ વખત મારા નામનો જાપ કરજે. મોર નમન કરીને પાછો ચાલ્યો ગયો. હવે તે દ્વાર પર બેસીને ગાવા લાગ્યો, જય રાધે રાધે, જય રાધે રાધે. અને ત્યાં જ અંદરથી કૃષ્ણ ભાગતા આવ્યા. કોની? મોરને ગળે લગાવી બોલ્યા, ક્યાં હતો તું રે મોર? મોર હસ્યો અને બોલ્યો, વારે છલ્લા, તારું નામ લીધો તો નહીં આવ્યો, પણ રાધેનું નામ લીધું તો દોડી પડ્યો. કૃષ્ણ મલકાયા અને બોલ્યા, આ તો તારો સૌભાગ્ય છે કે તું રાધાનું નામ લીધું. તેથી હું તને વરદાન આપું છું, જ્યાં સુધી આ સૃષ્ટિ રહેશે ત્યાં સુધી તારા પંખો મારા મુકુટની શોભા બનીને સદા મને શોભિત કરશે. અને જે પણ રાધાનું નામ લેશે તે સદા મારા હૃદયને અતિ પ્રિય રહેશે. પ્રેમથી બોલો, રાધે રાધે.